પ્રિન્ટ સ્ટેટમેન્ટમાં મિત્રો હું હવે કંઈક આવું ગાણિતિક ઇક્વેશન લખું કે 5 મલ્ટીપ્લાય બાય 2 એટલે કે મલ્ટીપ્લાય ની સિગ્નેચર હું 2 વખત કરું છું. હવે આ ફાઇલને આપણે રન કરીએ તો એનો આન્સર આપણને મિત્રો મળે છે 25. 5 મલ્ટીપ્લાય બાય 2 નો અર્થ શું? તો હું અહીંયા તમને સમજાવું કે 5 મલ્ટીપ્લાય બાય 5 ખરેખર આવું થાય છે. બંનેનો આન્સર તમને મળશે 25. તો ફરી એક વખત પ્રશ્ન થાય છે કે આની પાછળ પણ જવાબદાર કોણ, કે આની પાછળનું કારણ શું? તો આ વખતે પણ એ જ જવાબ છે કે નંબર્સ ડેટા ટાઈપ ઇન પાયથોન નો નંબર્સ ડેટા ટાઈપ કે બાય ડિફોલ્ટ એક કેલ્ક્યુલેટર તરીકે કામ કરે છે. તો અહીંયા જે પાયથોન ની અંદર આપણે 5 મલ્ટીપ્લાય બાય 2 લખીએ છીએ, ઇટ મીન્સ 5 સ્ક્વેર એટલે કે 5 નો વર્ગ. અત્યાર સુધી મિત્રો આપણે આગળ નંબર્સ અને ત્યાર પછી નંબર્સ ની અંદર એડવાન્સ થોડું સિમ્પલ મેથેમેટિકલ ઇક્વેશન જોયા અને ત્યાર પછી ડિવિઝન, મોડ્યુલો ડિવિઝન વગેરે વગેરે જોયું. તો મિત્રો આગળનો વિડીયો જો તમે હજુ સુધી ન જોયેલો હોય તો ટોપ રાઈટ કોર્નર ઉપર આઈ બટન ઉપર ક્લિક કરી તમે આગળનો વિડીયો જોઈ શકો છો. તેમજ અમારા આગળના વિડીયોમાં પાયથોન કઈ રીતે ઇન્સ્ટોલ કરવું, પાયચાર્મ કઈ રીતે ઇન્સ્ટોલ કરવું અને વર્કફ્લો કઈ રીતે સેટઅપ કરવો એ પણ સમજાવેલું છે. તો તમે આગળથી પાયથોન વ્યવસ્થિત રીતે સેટઅપ કરી અને મારી સાથે જોડાઈ શકો છો. દેવવ્રત નોલેજ વિલાની ગુજરાતી ચલચિત્ર શ્રેણી આરંભ પાયથોન પ્રોગ્રામિંગમાં ફરી એક વખત આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન. આજનો આપણો વિષય છે વેરિયેબલ ઇન પાયથોન પ્રોગ્રામિંગ. નંબર્સ ની અંદર જે આગળથી બાકી હતું એ તો જોશું જ, પણ આજે ફરી એક વખત વેરિયેબલ કઈ રીતે ડિક્લેર કરવો અને વેરિયેબલ ને કઈ રીતે વાપરવો કે યુઝ કરવો એ પણ જોઈશું. નવી ફાઇલ લઈ લઈએ 3.1.1c નંબર્સ. ડોક્યુમેન્ટેશન ને થોડું નીચે સ્ક્રોલ કરીએ. આપણને ઇક્વેશન આપેલું છે 5 સ્ક્વેર કે 5 નો સ્ક્વેર કઈ રીતે કરવો? તો પ્રિન્ટ સ્ટેટમેન્ટ ની અંદર આપણે લખીએ 5 મલ્ટીપ્લાય બાય 2, બે વખત મલ્ટીપ્લિકેશન 5 નું એટલે કે 5 મલ્ટીપ્લાય બાય 3 અને ફાઇલને રન કરશી તો આપણને આન્સર મળશે 25. એટલે કે અહીંયા થાય છે 5 નો સ્ક્વેર. એક વખત ચેક કરીએ, ક્રોસ ચેક કરી લઈએ 5 મલ્ટીપ્લાય બાય 5. આવું કરીને આપણે એક વખત ક્રોસ ચેક કરી શકીએ તો એમાં પણ આપણને મળશે આન્સર 25. એટલે કે 5 નો વર્ગ. બાય ડિફોલ્ટ સ્ક્વેર ઇક્વેશન જે છે એ અહીંયા ફોલો થશે. આ જે ફંક્શનાલિટી પરફોર્મ થાય છે એ ફંક્શનાલિટી પરફોર્મ થાય છે પાવર થી, એટલે કે 5 પાવર 2. હવે 5 પાવર 2 એટલે કે 5 નો વર્ગ. એ જ રીતે આગળ વધીએ તો બીજું એક સ્ટેટમેન્ટ આપણને આપેલું છે 2 to the power of 7. તો ફરીથી ચેક કરીએ 2 to the power of 7. તો 2 to the power of 7 નો આન્સર આપણને મળશે 128. એટલે કે મિત્રો 7 વખત 2 નો ગુણાકાર, 2 મલ્ટીપ્લાય બાય 2 એમ ટોટલ 7 ટાઈમ્સ. તો એનો આપણને જવાબ મળશે 128. તો આ રીતે પણ આપણે એક મેથેમેટિકલ ઇક્વેશન્સ ને પાયથોન ની અંદર ઇવેલ્યુએટ કરી શકીએ છીએ. બીજું આપણે આજે જોવાનું છે કે વેરિયેબલ કઈ રીતે ડિક્લેર કરવો અને વેરિયેબલ ને કઈ રીતે યુઝ કરવો. તો ફરી એક વખત નવી ફાઇલ લઈ લઈએ 3.1.1d વેરિયેબલ્સ. પાયથોન ની અંદર આપણે એક વેરિયેબલ લઈએ. વેરિયેબલ નું નામ આપેલું છે width. width ની અંદર હું લખું છું 20 અને બીજું આપેલું છે height. height ની અંદર હું લખું છું 5 મલ્ટીપ્લાય બાય 9. એટલે કે એક ઇક્વેશન લખેલું છે, ડાયરેક્ટ હાઇટ ન આપતા એક ઇક્વેશન લખેલું છે 5 મલ્ટીપ્લાય બાય 9. તો 5 મલ્ટીપ્લાય બાય 9 નો આન્સર શું થશે મિત્રો? તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી રાખો. ત્યાં સુધીમાં હું એક હજુ નવું પ્રિન્ટ સ્ટેટમેન્ટ લખી લઉં અને પ્રિન્ટ સ્ટેટમેન્ટ ની અંદર હું લખું છું width મલ્ટીપ્લાય બાય height. આવું કંઈક હું લખું છું, width મલ્ટીપ્લાય બાય height. તો અહીંયા આપણે બે વેરિયેબલ નો યુઝ કર્યો. પહેલા તો એક width વેરિયેબલ લીધો અને ત્યાર પછી બીજો વેરિયેબલ લીધો height. વેરિયેબલ ના નેમિંગ રૂલ્સ, નેમિંગ કન્વર્ઝેશન એક વખત ખાસ જોઈ લેજો મિત્રો કે વેરિયેબલ ના નામ કઈ રીતે આપી શકાય, વેરિયેબલ ના નામ કઈ રીતે ન આપી શકાય. અહીંયા મિત્રો આપણે width 20 લીધેલી છે અને height લીધેલી છે 5 મલ્ટીપ્લાય બાય 9 એટલે કે 9 50 ને 45 45. તો આપણને જે આન્સર મળવો જોઈએ એ આન્સર મળવો જોઈએ 20
ઇન્ટુ હાઇટ, હાઇટ એટલે કે આપણી છે 9 ઇન્ટુ 5 એટલે કે 45, તો આપણને જે આન્સર મળવો જોઈએ 20 ઇન્ટુ 45 નો આન્સર મળવો જોઈએ મિત્રો. રન કરીને ચેક કરી લઈએ તો આપણને આન્સર મળે છે 900. ક્રોસ ચેક કરી લઈએ આપણે એક વખત કે આપણા વેરિયેબલ બરાબર કામ કરે છે કે નહીં. 20 ઇન્ટુ 45 કરીએ તો આપણને સેમ આન્સર મળવો જોઈએ. મળે છે? હા મિત્રો મળે છે. એટલે કે આપણા વેરિયેબલ બરાબર રીતે કામ કરે છે. શા માટે? કે આપણે વેરિયેબલ ડિક્લેર કરવાના સાચા નિયમો અહીંયા યુઝ કરેલા છે. જો મિત્રો વેરિયેબલના નામ આપવામાં તમે કોઈ પણ પ્રકારની ભૂલ કરશો તો તમારા વેરિયેબલ કામ નહીં કરે. ફોર એક્ઝામ્પલ કે હું આવું લખું કે 1 width અને 2 height, આ રીતે હું વેરિયેબલના નામ આપું તો વેરિયેબલ કામ કરશે નહીં. હવે હું આ ફાઇલને રન કરીશ તો મને સિન્ટેક્સ એરર મળશે, ઇનવેલિડ ડેસિમલ લિટરલ, કે આ જે મેં સિન્ટેક્સ લખેલી છે સિન્ટેક્સ સાચી નથી. શા માટે? કેમ કે હું કોઈ વેરિયેબલના નામ ડિજિટ થી ચાલુ નહીં કરી શકું. કમ્પલસરી મારે વેરિયેબલનું નામ આલ્ફાબેટ થી અથવા તો અંડરસ્કોર થી ચાલુ કરી શકાય. હું અહીંયા અંડરસ્કોર વાપરી શકું. હવે જો હું અહીંયા હાઇટ ની આગળ વેરિયેબલ ડિક્લેર કરતી વખતે મેં અંડરસ્કોર લખેલો છે, પણ જે મારું ઇક્વેશન છે ત્યાં હું અંડરસ્કોર લખતો નથી. અને હવે રન કરું છું તો શું કહે છે? નેમ એરર, નેમ હાઇટ ઇઝ નોટ ડિફાઇન્ડ, એટલે કે HEIGHT એવું કાંઈ મેં અગાઉ કોઈ વસ્તુ ડિફાઇન કરેલી નથી. આવો કોઈ વેરિયેબલ ડિફાઇન કરેલો નથી. ત્યાં મેં અંડરસ્કોર હાઇટ લખેલું છે. હવે ત્યાં હું અંડરસ્કોર હાઇટ લખીશ એવી જ મારી એરર જતી રહેશે અને ફરીથી મારો આન્સર જે છે મને મળી જશે. એટલે કે વેરિયેબલ નું નામ તમે અંડરસ્કોર થી સ્ટાર્ટ કરી શકો છો અથવા તો વચ્ચે પણ ક્યાંય તમે અંડરસ્કોર વાપરી શકો છો. હા, પણ તમે સ્પેશિયલ સિમ્બોલ વાપરી શકતા નથી. હું અહીંયા width એવું લખી શકું નહીં. કોઈ પણ સ્પેશિયલ સિમ્બોલ હું નહીં વાપરી શકું. તો આ થોડા ઘણા જે વેરિયેબલ નેમિંગ કન્વર્ઝેશનના નિયમો છે, એક વખત થિયોરેટિકલ કન્સેપ્ટ છે, થોડો એક વખત વાંચી જજો. યુનિવર્સિટી અભ્યાસક્રમની અંદર પણ તમને કોઈ યુનિવર્સિટી પરીક્ષાઓમાં પૂછાય તો તમને યાદ રહે. ફરીથી એઝ ઇટ ઇઝ જે હતું એ આપણે કરી દઈએ, હાઇટ મલ્ટીપ્લાય બાય width. તો આ રીતે કંઈક આપણે પરફોર્મ કરેલું હતું. તો આ થયું આપણું વેરિયેબલ ડિક્લેરેશન અને યુઝ ઓફ વેરિયેબલ. હવે આપણે ડોક્યુમેન્ટેશનને થોડું સ્ક્રોલ કરીએ કે જે રીતે આપણે જોયું કે હાઇટ લખ્યું હતું અને અંડરસ્કોર હાઇટ લખ્યું હતું તો શું હતું કે ડિફાઇન થયેલું નથી. એ જ રીતે અહીંયા જે શું કહે છે કે પ્રિન્ટ એન એવું લખે છે. અહીંયા હું આગળ એવું લખું પ્રિન્ટ એન આવું લખું તો એન નામનો કોઈ વેરિયેબલ મેં ડિફાઇન કરેલો નથી તો મને એક નેમ એરર આપશે. કોઈ પણ વેરિયેબલને આપણે યુઝ કરતી વખતે પહેલા એ વેરિયેબલને ડિક્લેર કરવો પડશે. વેરિયેબલ ડિક્લેર કર્યા પછી એને વેલ્યુ એસાઇન કરવી પડે. એટલે કે width ઇઝ ઇક્વલ ટુ 20 મેં લખેલું છે તો width ઇઝ ઇક્વલ ટુ 20 નો અર્થ શું કે 20 જે છે વેલ્યુ એ મેં વેરિયેબલને એસાઇન કરી. મારું વેરિયેબલ નામ છે width અને 20 છે મારા વેરિયેબલની વેલ્યુ છે. તો ધેટ ઇઝ ધ અસાઇનમેન્ટ ઓફ વેલ્યુ ટુ ધ વેરિયેબલ, એટલે કે વેરિયેબલને હું કોઈ વેલ્યુ આપું છું. એસાઇન કરવું એટલે કે આપવું. તો આ હતું આપણું નંબર્સ ઇન પાયથોન પ્રોગ્રામિંગ અને વેરિયેબલ્સ ઇન પાયથોન પ્રોગ્રામિંગ. થોડું નીચે સ્ક્રોલ કરી લઈએ કે કંઈ છૂટી નથી જતું ને. એક વસ્તુ એક એક્ઝામ્પલ સાથે આપેલું છે મિત્રો, એ પણ જોઈ લઈએ. અહીંયા લીધેલું છે ટેક્સ. એક નવી ફાઇલ લઈ લઈએ જેથી કરીને આપણને થોડી અનુકૂળતા રહે. 3.1.1 e underscore numbers and variable. હવે અહીંયા એક લીધેલું છે ટેક્સ. ટેક્સ ની અંદર વેલ્યુ અસાઇન કરેલી છે 12.5 ડિવાઇડેડ બાય 100. હવે આનો અર્થ શું મિત્રો? 12.5 ડિવાઇડેડ બાય 100 આવું શા માટે લખેલું છે? એવું એટલા માટે લખેલું છે કે 12.5% ટેક્સ આ લોકો કન્સિડર કરવા જઈએ છીએ કે 100 રૂપિયાની હું કોઈ વસ્તુ પરચેસ કરું, એટલે કે 100 રૂપિયાની હું કોઈ વસ્તુ લઉં તો 100 રૂપિયાની વસ્તુ ઉપર મને 12.5 રૂપિયા ટેક્સ લાગે. હવે હું એક લઈ લઉં પ્રાઇસ. પ્રાઇસ નામના વેરિયેબલ ની અંદર એ લોકોએ આપેલું છે 100.50 એટલે કે 100.50. હવે 100 રૂપિયા 12% ટેક્સ લાગતો હોય તો હવે હું એક પ્રિન્ટ સ્ટેટમેન્ટ લખું. પ્રિન્ટ સ્ટેટમેન્ટ ની અંદર લખું ટેક્સ મલ્ટીપ્લાય બાય પ્રાઇસ, તો મને આનો જવાબ મળી રહે. એ લોકોને મળે છે 113.0625. આપણે પણ રન કરીને ચેક કરી લઈએ તો હા મિત્રો આટલો જવાબ આપણને મળી રહ્યો છે. 100 રૂપિયા 12.5 રૂપિયા થતા હતા તો 100.50 રૂપિયા કેટલા? તો એનો ટેક્સ જે છે એ કેલ્ક્યુલેટ થઈને
આવી જશે ટેક્સ પ્લસ હું પ્રાઇસ કરું તો પણ અહીંયા જે મારું પ્રાઇસ છે એ સિમ્પલ પ્રાઇસ લઈ લે છે મિત્રો, પણ અહીંયા જે છે એ ખરેખર મારે લેવાનું છે મલ્ટીપ્લિકેશન. હવે જો હું મલ્ટીપ્લિકેશન લઈશ તો મને મળશે 12.5625, બરાબર છે મિત્રો. એટલે કે મને 100.50 રૂપિયા કેટલો ટેક્સ લાગશે, તો મને 100.50 રૂપિયા લાગશે 12.5625, આટલો ટેક્સ મને 100.50 રૂપિયા ઉપર લાગી રહ્યો છે. હવે ફરીથી થોડા આગળ વધીએ. આગળ વધીને એવું લખવામાં આવી રહ્યું છે કે ટેક્સ પ્લસ અંડરસ્કોર, ટેક્સ પ્લસ અંડરસ્કોર. ટેક્સ પ્લસ અંડરસ્કોર નો અર્થ શું જોઈ લઈએ. ટેક્સ પ્લસ અંડરસ્કોર તમે લખશો, ટેક્સ પ્લસ અંડરસ્કોર એવું તમે પ્રિન્ટ સ્ટેટમેન્ટમાં લખશો તો અહીંયા તમને એરર આપી દેશે મિત્રો. એટલે કે પ્રિન્ટ સ્ટેટમેન્ટની અંદર તમે ટેક્સ પ્લસ અંડરસ્કોર એ રીતે યુઝ કરી શકશો નહીં. આને આપણે ટર્મિનલમાં લઈ શકીએ, તો ટર્મિનલમાં લઈને જોઈ લઈએ. ચાલો ટર્મિનલ ઓપન કરી લઈએ. ટર્મિનલ ઓપન કરી અને હું લખું છું પાયથોન, તો પાયથોન નો ટર્મિનલ મને અહીંયા મળી જશે. હવે અહીંયા આપણે લખીએ છીએ, આ એક્ઝામ્પલ અહીંથી કોપી જ કરી લઈ અને અહીંયા આપણે એને પેસ્ટ કરી દઈએ. હવે અહીંયા આપણે મિત્રો પેસ્ટ કરશું તો પેલા આપણે ટેક્સ ઇઝ ઇક્વલ ટુ 12.5 ડિવાઇડેડ બાય 100 લીધેલું છે, એનું કેલ્ક્યુલેશન ટેક્સ નું થઈ ગયું. પછી પ્રાઇસ ઇઝ ઇક્વલ ટુ 100.50 લીધું અને પ્રાઇસ મલ્ટીપ્લાય બાય ટેક્સ કર્યું, એટલે કે મારી પ્રાઇસ ઉપર જે છે મને 12.56.25 જે છે ટેક્સ લાગે છે. હવે આગળનો જે મને આન્સર મળ્યો 12.5625, એ આન્સર ને મારે આ નવા સ્ટેટમેન્ટ સાથે વાપરવો છે. મારે આગળનો જે મારો 12.56 ટેક્સ છે એ મારે અત્યારે પ્રાઇસ સાથે એડ કરવો છે અને ટોટલ મારું એમાઉન્ટ કેટલું થાય કે 100.50, એની ઉપરનો 12.5% લેખે ટેક્સ ગણું તો આગળના આન્સરને હું અહીંયા અંડરસ્કોર કરીને વાપરી શકીશ. જેવું હું એન્ટર પ્રેસ કરીશ તો મને આન્સર મળશે 113.0625. એટલે કે 100 રૂપિયા મારો ટેક્સ થતો હતો 12.5, તો 100 રૂપિયાનો મારું ટેક્સ સહિતનું એમાઉન્ટ જે છે એ 100 પ્લસ 12.5 થાય. પણ 100.50 નો ટેક્સ કેટલો થશે તો કે 12.56. એટલે કે ખરેખર આન્સર શું મળ્યો, મારું એકચ્યુઅલ એમાઉન્ટ પ્લસ ટેક્સ 113.0625. હવે આપણે આનો તાળો મેળવી લઈએ ફરીથી આપણી ફાઇલમાં જઈને. ખરેખર મિત્રો આ સ્ટેટમેન્ટ શું કહેવા માંગે છે કે આગળનો જે આન્સર છે ટેક્સ ઇન્ટુ પ્રાઇસ, એને આપણે એક વેરિયેબલમાં સેવ કરી લઈએ. એને આપણે નામ આપી દઈએ ટેક્સ ઓન કરંટ પ્રાઇસ, ટેક્સ ઓન કરંટ પ્રાઇસ એવું નામ આપી દઈએ અને ટેક્સ ઇન્ટુ પ્રાઇસ એવું લઈએ. વેરિયેબલ નું નામ મિત્રો તમે ગમે તેટલું લાંબુ આપી શકશો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે હું અહીંયા લખું કરંટ પ્રાઇસ એવું હું લખું અને હવે હું ફાઇલને રન કરીશ તો મને આન્સર મળી ગયો 113.0625. અહીંયા આપણે લખીએ છીએ રાઉન્ડ, રાઉન્ડ નો યુઝ કરી અને આપણે એને રાઉન્ડ કરીએ છીએ. અંડરસ્કોર એટલે કે આપણો આગળનો આન્સર, કોમા 2 આગળના આન્સર ને મારે 2 ડેસિમલ પોઈન્ટ સુધી જોઈએ છે. 0.0625 છે એ નથી જોતું, મારે 2 પોઈન્ટ સુધી જ જોઈએ છે. હવે હું આને એન્ટર આપીશ એટલે મને મળ્યું 113.06. સમજી રહ્યા છો મિત્રો? ફરી એક વખત આપણે જ્યાં કેલ્ક્યુલેટ કર્યું હતું ત્યાં પણ આને ટ્રાય કરી લઈએ. એના માટે છે ને આ આપણે આન્સર ને એક વેરિયેબલમાં સેવ કરી લઈએ, એને નામ આપી દઈએ આન્સર. આ થઈ ગયો આપણો આન્સર, બરાબર છે. હવે આન્સર ને આપણે પ્રિન્ટ કરાવી લઈએ. પ્રિન્ટ રાઉન્ડ ઓફ આન્સર કોમા 2, રાઉન્ડ ઓફ આન્સર કોમા 2. એટલે કે હવે જે આપણો આન્સર છે ને આપણને 2 પોઈન્ટમાં જ મળશે. તો કોમા 2 આપણે કાઢી નાખીએ ને ખાલી એટલે આપણને પૂરેપૂરો આન્સર મળે. સમજાય છે? 113 ટોટલ, બરાબર છે. આન્સર નું રાઉન્ડ થઈ ગયું. અને હવે રાઉન્ડ કાઢી નાખીએ ને, બધું કાઢી નાખીએ, ખાલી આન્સર રાખીએ. ખાલી આન્સર રાખશો તો આપણો એકચ્યુઅલ આન્સર મળશે. સમજાણું તમને રાઉન્ડ નો યુઝ? આન્સર નો હું ખાલી રાઉન્ડ કરીશ તો મને મળશે રાઉન્ડ ફિગર ઓનલી, પણ રાઉન્ડ પછી કોમા કરીને કઈ ડેસિમલ પ્લેસીસ આપીશ તો એટલા ડેસિમલ પ્લેસીસ સુધી મને આન્સર મળશે. આશા રાખું છું મિત્રો કે આજનો આપણો વિડીયો નંબર્સ એન્ડ વેરિયેબલ્સ ઇન પાયથોન પ્રોગ્રામિંગ તમને સરળતાથી સમજાઈ ગયો હશે. તો આગળના વિડીયોમાં આપણે હવે ફરી વખત જોશું સ્ટ્રિંગ્સ ઇન પાયથોન પ્રોગ્રામિંગ. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. અત્યાર સુધીના અમારા વિડીયો ફોલો કરવા બદલ આપ સર્વેનો આભાર તેમજ ધન્યવાદ.